मित्रों केम छो मजा में ने आज आप गणित ना बीजा चैप्टर में जे अगाउना लेक्चर में आप संबंध ने विधेय जैसे एम विधेय अलग अलग प्रकार पर चर्चा करी थी। प्रथम विधेय आप जुड़ तदय विधेय को कहम पी बीज विधेय जुड़ू जैसे अचल विधेय को कहम पशी समय विधेय को कहम बराबर ने बहुपदी विधेय तो बहुपदी ने समय विधेय जैसे सामान्य से बराबर प्रथम बे विधेय खास महत्वना है। हम पशी जैसे आप चर्चा करे पांचमू विधेय से मानांक विधेय बराबर। तो विद्यार्थी मित्रों मानांक विधेय को कहे ए विधेय केवु हो बराबर एनी आप चर्चा करे कि आ विधेय केवु मानांक विधेय जैसे ए कई रीत नो होय तो के एफ ऑफ एक्स बराबर मानांक एक्स बराबर एफ ऑफ एक्स बराबर मानांक एक्स बराबर मानांक विधेय जैसे एने इंग्लिश में कहो मॉड्यूलस फंक्शन बराबर फंक्शन नाम याद रखो तो सारू रहे नो याद रखो तो वांधो नहीं। तो आमा एवं है कि मानांक विधेय केवु होय तो के मानांक नी अंदर एक्स तो मानांक विधेय नु काम शू छे विद्यार्थी मित्रों तो के मानांक विधेय जे छे ई तमने कोई पण ऋण संख्या होय ने धन बनावे। मानांक विधेय नु काम छे ऋण संख्या ने धन बनावे। जो धन किंमत होय तो धन ज रहे एमां कोई प्रश्न रहे नहीं। आपणे उदाहरण तरीके अहींया लईए बराबर तो के माइनस पांच जो अंदर होय तो माइनस पांच ने धन बनावे तो पांच धारो के चार होय बराबर तो ई चार ज रहेशे। चलो विद्यार्थी मित्रों अंदर ऋण हो धन बनाव धन हो तो धन ज रहे कोई वांधो आवे नहीं। मानांक विधेय आ प्रकार हवे आपणे विद्यार्थी मित्रों मानांक विधेय जे छे तमने ख्याल आवी गयो के ऋण संख्या होय अने धन बनावे। हवे मानांक विधेय ने आपणे भाग पाडवा छे विद्यार्थी मित्रों मानांक विधेय ना भाग कई रीते पाड़ी शकाय तो के एफ ऑफ एक्स बराबर मानांक एक्स जे छे एना बे भाग पाडवा छे तो के विद्यार्थी मित्रों तमने ख्याल छे जो अहीं जीरो मूको तो जीरो रहेशे वन मूको तो वन मळे एक्स बराबर बे मूको तो बे थाय त्रण मूको तो त्रण मळे चार मूको तो चार मळे एटले धन मूकवामां आवे तो अंदर जे एक्स जे छे ए ज रहेशे एटले एना भाग कई रीते पड़े तो के एक्स जे छे अंदर जीरो अथवा जीरो करता वधु होय एक्स जीरो अथवा जीरो करता वधु होय तो ई एक्स एम नाम रहे एक्स नु मूल्य जो ऋण हो अंदर जो ऋण किंमत मूकशु माइनस बे तो एनु काम जैसे धन थी जाए बे एना माटे आगे माइनस मूकवा पड़े एटले कोई पण मानांक विधेय होय एने आ रीते अलग पाड़ी शकाय तो के अंदर नु मूल्य जीरो अथवा जीरो करता वधु होय तो एक्स थाय बराबर ऋण होय तो माइनस एक थाय। एक डायरेक्ट तमे मानांक विधेय लो अने आ भाग पाड़ेलुं बे सरखुं ज थशे तो आनो मतलब शुं थाय भाग पाड्या કે જ્યારે એક્સ નું મૂલ્ય તમે જીરો અથવા જીરો કરતા વધુ મૂકશો ત્યારે એક્સ નું મૂલ્ય અહીંયા મૂકવાનું એક્સ નું મૂલ્ય ઋણ લેશો ત્યારે તમારે કિંમત અહીંયા મૂકવાની એનો મતલબ એવો થાય ધારો કે તમે માઇનસ પાંચ છે તો કે માઇનસ પાંચ ઋણ કિંમત છે એક્સ લેસ ધેન ઝીરો એટલે અહીંયા મૂકશું માઇનસ પાંચ મૂકો તો માઇનસ પાંચ આગળ માઇનસ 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 પ્લસ ત્રણ મૂક્યા હોય તો ત્રણ આમાં મૂકશું ત્રણ તો બે એક જ છે માનાંક વિધેય જે છે અને માનાંક વિધેયને અલગ પાડ્યા કઈ રીતે તો અંદરનું સાદૃશ્ય જીરો અથવા જીરો કરતા વધુ હોય તો માનાંક દૂર કરો તો ડાયરેક્ટ એક્સ મૂકી શકાય એક્સનું મૂલ્ય જો ઋણ હોય તો આગળ માઇનસ મૂકવા પડે। આ એક માનાંક વિધેય કેવું હોય એને અલગ કઈ રીતે પાડી શકાય એ ધ્યાનમાં રાખવાનું બરાબર। હવે આ સાથે આપણે એનો પ્રદેશ જોઈ લઈએ તો કે આમાં વિદ્યાર્થી મિત્રો પ્રદેશ તરીકે માનાંક જે છે એમાં કોઈ પણ કિંમત તમે મૂકી શકો કોઈ પણ વાસ્તવિક સંખ્યા આ બરાબર વાસ્તવિક સંખ્યા અને એમાં કોઈ પ્રશ્ન રહે નહીં કોઈ પણ કિંમત તમે મૂકી શકો। વિસ્તાર શું થશે વિદ્યાર્થી મિત્રો આનો તો એ આપણે વાત કરીએ તો કે વિદ્યાર્થીઓ વિસ્તારની વાત કરવામાં આવે તો તમને ખ્યાલ છે એક્સ બરાબર ઝીરો મૂકો તો ઝીરો થાય ધન મૂકો તો ધન ઋણ મૂકો તો એ ધન થઈ જાય એટલે વિસ્તાર મતલબ કે વાયની કિંમત તો વાયની કિંમતમાં તમને ક્યાંય ઋણ કિંમત મળશે નહીં બધી ધન કિંમતો મળશે એટલે વિસ્તાર આવશે સૌ ઝીરો કોમા ઇન્ફિનિટી મતલબ કે ઝીરો અને ઝીરો કરતા વધુ એટલે વિસ્તાર આવશે ઝીરો અને
આપણે અગાઉ અંતરાલ સૌર દ્વિવૃત અંતરાલ ભણી ગયા. સૌર અંતરાલ નો મતલબ શું થાય? ઝીરો અને ઝીરો કરતા વધુ. પણ જયારે ઇન્ફિનિટી કિંમત મૂકવાની આવે ત્યારે બાદ સૌર દર્શાવવાનું વિવૃત જ રાખવાના, માઇનસ ઇન્ફિનિટી હોય તો પણ. એટલે પ્રદેશ વિસ્તાર પણ સાથે તમારે ધ્યાનમાં રાખવાનો રહેશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, અને હવે આનો આલેખ આપણે જોઈ લઈએ. આલેખ કઈ રીતે થશે બરાબર, તો એ પણ આપણે જોઈએ. આલેખ માનાંક વિધેયજેશન આલેખ એફ ઓફ એક્સ બરાબર માનાંક એક્સ છે. હવે આપણે અમુક કિંમતો મૂકીને જે છે ચર્ચા કરીએ. બરાબર કિંમત મૂકશો એટલે તમને ખ્યાલ આવે. એક્સ બરાબર ઝીરો મૂકો તો વાય બરાબર ઝીરો, એક્સ બરાબર વન તો વાય બરાબર વન, એક્સ બરાબર બે તો વાય બરાબર બે, એક્સ બરાબર ત્રણ તો વાય બરાબર ત્રણ. ઋણમાં મૂકો એક્સ બરાબર માઇનસ વન તો એ ધન જ થઈ જાય, એટલે વાય બરાબર વન, એક્સ બરાબર માઇનસ બે તો વાય બરાબર બે. એક્સ ની ધન કિંમતો વાય ધન મળે, એક્સ ની ઋણ મૂકો તો વાય તો ધન જ મળશે. એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું. આ બિંદુ અમુક આપણે મૂકીને જેસે વાત કરીએ એટલે તમને સ્પષ્ટ એનો આલેખ કેવો આવશે. માનાંક વિધેયની વાત કરવામાં આવે ત્યારે ઉગમ બિંદુ એક્સ અક્ષ વાય અક્ષ બરાબર, તો ઝીરો કોમા ઝીરો આપણે એપ્રોક્સિમેટ માટે એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, અહીંયા માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ. તો કે ઝીરો કોમા ઝીરો અહીંયા આવશે, એક્સ બરાબર વન તો વાય બરાબર વન, વન કોમા વન અહીંયા આવશે, એક્સ બરાબર બે તો વાય બરાબર બે, એક્સ બરાબર બે તો વાય બરાબર બે અહીંયા આવશે, એક્સ બરાબર ત્રણ તો વાય બરાબર ત્રણ અહીંયા આવશે, એક્સ બરાબર માઇનસ વન તો વાય બરાબર વન. જો વિદ્યાર્થી એક્સ ઋણ તો વાય તો ધન જ, એક્સ બરાબર માઇનસ વન વાય ધન બીજા ચરણમાં હોય એટલે અહીંયા આવશે, એક્સ બરાબર માઇનસ બે તો વાય બરાબર બે, એક્સ બરાબર માઇનસ બે તો વાય બરાબર બી. એટલે આ બિંદુને વિદ્યાર્થી મિત્રો તમે જોડો આ રીતે બરાબર, તેનો આલેખ જે છે આ રીતનો મળે. બરાબર જોઈ લો, બહુ વ્યવસ્થિત આલેખ સમજવો પડે. ફરીથી એકવાર જોઈ લો કે માનાંક વિધેય આ રીતનું હોય. માનાંક વિધેયનું કામ શું છે? તો કે ઋણ ને ધન બનાવે. અહીંયા સમજવા માટે લખીને કે ઋણ સંખ્યાને ધન બનાવે. બરાબર આ રીતે ઉદાહરણ આપ્યું છે, એને અલગ કઈ રીતે પાડી શકે એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું. બરાબર પ્રદેશ કોઈ પણ કિંમત મૂકી શકો, વિસ્તાર હંમેશા ધન જ કિંમત, ઝીરો અને ઝીરો કરતા વધુ. આલેખ કઈ રીતે દોરાય? તો કે તમને એટલો ખ્યાલ હોય, એક્સ ની કિંમત ધન મૂકો વાય ધન મળે, એક્સ ની કિંમત ઋણ મૂકો તો વાય તો ધન જ મળશે. એટલે પહેલા અને બીજા ક્ષણમાં વાય જે છે ધન મળે, એ પાછો તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ હોવો જોઈએ. બરાબર તો કે આ ઉગમ બિંદુ છે એક્સ અક્ષ વાય અક્ષ ને ધ્યાનમાં લઈ પહેલા ચરણમાં એક્સ અને વાય બે ધન હોય, બીજા ચરણમાં એક્સ ઋણ હોય વાય ધન હોય. બરાબર આ એક્સ વાય એક્સ વાય, ત્રીજા ચરણમાં બંને ઋણ હોય, ચોથા ચરણમાં એક્સ ધન છે આ એક્સ વાય, ચોથા ચરણમાં એક્સ ધન વાય ઋણ. બરાબર પ્લસ માઇનસ એક્સ વાય. એટલે આ બહુ સારી રીતે ખબર હોવી જોઈએ કે ચારે ચરણમાં એક્સ કેવા વાય કેવા, એને ધ્યાનમાં લઈને આપણે આ લેખ દોરી શકીએ. જોઈ લો એકવાર. ખાસ વિદ્યાર્થી મિત્રો મહત્વનું છે, બરાબર બારમા ધોરણમાં કોઈ ચેપ્ટર આવે તો એમાં પણ ચિહ્ન વિધેય નો ક્યાંક ઉલ્લેખ આવે, તમને ખબર હોય ચિહ્ન વિધેય કેવું છે. બરાબર ઇંગ્લિશમાં કહેવાય સિગ્નમ ફંક્શન. તો કે આ વિધેય કેવા પ્રકારનું છે? તો કે એમાં જે છે વિદ્યાર્થી મિત્રો એક્સ તરીકે કોઈ પણ કિંમત લો, એક્સ બિલોંગ્સ ટુ આર પ્રદેશ તરીકે કોઈ પણ કિંમત, એક્સ જો ધન લેવામાં આવે એક્સ ગ્રેટર ધેન ઝીરો, એક્સ ગ્રેટર ધેન ઝીરો એટલે ઝીરો પછીની કોઈ પણ કિંમત ધન અપૂર્ણાંક પૂર્ણાંક બધી, ત્યારે તમને વિસ્તારમાં વન મળશે. એક્સ બરાબર ઝીરો લેવામાં આવે તો ઝીરો મળશે. એક્સ ની કિંમત જો ઋણ હોય, ઋણ એટલે ઝીરો થી નાની કોઈ પણ કિંમત ઋણમાં, બરાબર ત્યારે માઇનસ વન આવશે.
એટલે વિદ્યાર્થીનું ચિહ્ન વિધેય જે છે એમાં પ્રદેશ તરીકે કોઈ પણ કિંમત લેવામાં આવે ત્યારે સામે y ની કિંમત આવી મળે x 0 કરતા વધુ હોય તો 1 0 હોય તો 0 0 કરતા ઓછા હોય તો માઈનસ 1 એટલે આને આધારે આપણે પ્રદેશ શું નક્કી થશે તો કે પ્રદેશ કોઈ પણ કિંમત તમે લઈ શકો વિસ્તાર શું થશે તો કે વિસ્તારમાં માત્ર વિદ્યાર્થીને ત્રણ જ કિંમત મળે માઈનસ 1 0 અને 1 આ ખાસ ધ્યાન રાખવું પડશે કોઈ એમસીક્યુ માં પણ પ્રશ્ન પૂછાય ચિહ્ન વિધેયનો વિસ્તાર કયો થશે તમને ખ્યાલ હોય છે માઈનસ 1 0 આ ખાસ તમારે યાદ રાખવાનું હવે આપણે ચિહ્ન વિધેયનો આલેખ વાત કરીએ આલેખ કેવો હોય ચિહ્ન વિધેયનો બરાબર તો કે ચિહ્ન વિધેયના આલેખ માટે આપણે x અક્ષ y અક્ષ દોરીએ ઉગમ બિંદુ x અક્ષ y અક્ષ અહીંયા x બરાબર 1 2 3 બરાબર અહીંયા માઈનસ 1 માઈનસ 2 માઈનસ 3 અહીંયા 1 અહીંયા માઈનસ 1 વચ્ચે 0 સમજવાનો પ્રયત્ન કરીએ x ગ્રેટર ધેન 0 વિદ્યાર્થી મિત્રો x ગ્રેટર ધેન 0 લેવામાં આવે x નું મૂલ્ય 0 કરતા વધુ એટલે અહીં 0 હોય ઉગમ બિંદુ આપણે 0 હોય પછી આગળ લેવામાં આવે 0.1 0.2 0.3 0.4 0.5 1 સુધી પછી વચ્ચે પણ ઘણી સંખ્યા 1.1 1.2 એટલે આગળ 0 પછીની કોઈ પણ કિંમત વિદ્યાર્થી મિત્રો મૂકવામાં આવે બરાબર ત્યારે y તમને કેટલા મળે 1 મળે બરાબર એટલે x જે છે આપણે કોઈ પણ કિંમત લેશું ત્યારે y તમને 1 મળશે આપણે બિંદુ મૂકવું છે બરાબર એટલે અહીંયા આપણે આ રીતે એનો ઉલ્લેખ થઈ શકે બરાબર આવવાના તો x નું કોઈ પણ મૂલ્ય જો x ના મૂલ્યો જોઈએ પોલું વર્તુળનો મતલબ તો x બરાબર 0 લેવાના નથી બરાબર x બરાબર 0 નથી લેવાના 0 પછી તરત કિંમત એટલે x ની તમામ કિંમતો હોય ત્યારે y તમને 1 મળે એટલે એક આલેખ થઈ ગયો x બરાબર 0 y બરાબર 0 હોય ત્યારે અહીંયા આવશે હવે x ની ઋણ કિંમત વિચારો x લેસ ધેન 0 ઋણ કિંમત આ બાજુ આવે ત્યારે માઈનસ 1 x ની ઋણ કિંમત હોય ત્યારે y બરાબર માઈનસ 1 મળે એટલે આલેખ અહીંયા આવશે બરાબર એટલે આ રીતે ખાસ તમને ચિહ્ન વિધેયનો આલેખ દોરવાનો કીધો હોય તો આ રીતે આવશે અને આલેખ ને આધારે પ્રદેશ આર છે અને વિસ્તાર કયો છે એ પણ ખ્યાલ હોવો જોઈએ પછીનો પ્રકાર જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે પછીનો પ્રકાર છે મહત્તમ પૂર્ણાંક વિધેય બરાબર મહત્તમ પૂર્ણાંક વિધેય અથવા થી મોટો નહીં તેઓ પૂર્ણાંક બરાબર આ રીતે પણ એના લેખ મહત્તમ પૂર્ણાંક વિધેય થી મોટો નહીં તેવો પૂર્ણાંક બરાબર તો વિદ્યાર્થી મિત્રો મહત્તમ પૂર્ણાંક વિધેયનું કામ શું છે તો કે મહત્તમ પૂર્ણાંક વિધેય અપૂર્ણાંક સંખ્યા હોય એને પૂર્ણાંક બનાવે કેમ આપણે માનાંક વિધેય છે તો માનાંક વિધેય જે છે ઋણ સંખ્યાને ધન બનાવે એ રીતે અહીંયા મહત્તમ પૂર્ણાંક વિધેય જે છે એ અપૂર્ણાંક સંખ્યાને ધન સોરી અપૂર્ણાંક સંખ્યાને પૂર્ણાંક સંખ્યા બનાવે બરાબર વિદ્યાર્થી મિત્રો જોઈ લો અપૂર્ણાંક સંખ્યા કોઈ પણ હોય એને પૂર્ણાંક સંખ્યા બનાવે એને કઈ રીતે દર્શાવાય તેને મોટા કૌંસ વડે દર્શાવવાનું તેને મોટા કૌંસ વડે દર્શાવાય આની અંદર સંખ્યા દર્શાવવામાં આવે બરાબર હવે આપણે જે છે એનું એક ઉદાહરણ લઈએ તો કે 2.5 બરાબર 2.5 નું મહત્તમ પૂર્ણાંક કેટલું થાય બરાબર 2.5 નું મહત્તમ પૂર્ણાંક તો તમારે કેટલું થશે જોવું હોય તો આપણે સંખ્યા રેખા ઉપર પણ એને સમજવાનો પ્રયત્ન કરીએ ધારો કે અહીંયા 0 હોય અહીંયા 1 હોય અહીંયા 2 હોય અહીંયા 3 હોય તો હવે 2.5 કઈ જગ્યાએ હોય તો કે આની વચ્ચે હોય 2 અને 3 ની વચ્ચે હોય 2.5 તો હવે તમારે જોવાનું કે જે સંખ્યા આપી હોય એને ડાબી બાજુ જે છે જાઓ સંખ્યા રેખા ઉપર ડાબી બાજુ જવામાં આવે તો જે પૂર્ણાંક સંખ્યા આવે એ એનો મહત્તમ પૂર્ણાંકમાં જવાબ મળે એટલે 2 આવશે અને મહત્તમ પૂર્ણાંક જે છે એ અપૂર્ણાંકને પૂર્ણાંક બનાવે પણ કઈ રીતે જે સંખ્યા આપી હોય ડાબી બાજુ જે પૂર્ણાંક આવે એ મહત્તમ પૂર્ણાંક બની જાય બરાબર અને આ બીજું છે કે પૂર્ણાંક સંખ્યાને પૂર્ણાંક જ બનાવે એટલે એનો કોઈ પ્રશ્ન નથી 3 હોય તો એ 3 જ રહે એમાં કઈ
અપૂર્ણાંક ને અપૂર્ણાંક બનાવે એવું નથી, અપૂર્ણાંક ને પૂર્ણાંક બનાવે. ઋણ માં પણ એક કિંમત લઈએ એટલે તમારે ખ્યાલ આવે સમજવામાં. ઋણ માં કઈ રીતે, ધારો કે માઇનસ 1.5 હોય તો માઇનસ 1.5 જે છે એ ઋણ માં આવે. જે માઇનસ 1 અને માઇનસ 2 ની વચ્ચે હોય તો ડાબી બાજુ તમે જાઓ આ સંખ્યા માટે, બરાબર. માઇનસ 1 માઇનસ 2, માઇનસ 1.5 અહીંયા હોય, બરાબર, ડાબી બાજુ જાઓ તો પૂર્ણાંક માઇનસ 2 આવશે. એટલે આમાં ભૂલ ન પડે પણ કશું ખાસ ધ્યાનમાં રાખવાનું. તો મહત્તમ પૂર્ણાંક વિધેયમાં કેટલું યાદ રાખશું ખાસ વિદ્યાર્થી મિત્રો, તો કે અપૂર્ણાંક સંખ્યાને પૂર્ણાંક બનાવે અને આ રીતે દર્શાવાય. સંખ્યા રેખા ઉપર ડાબી બાજુ તમારે જવાનું, એટલે બીજીથી મોટો નહીં, એટલે 2.5 થી મોટો નહીં તેવો પૂર્ણાંક, એનાથી મોટો પૂર્ણાંક લેવાનો નથી. ડાબી બાજુ આવી નાનો પૂર્ણાંક લેવાનો છે, બરાબર. હવે આનો આલેખ વિદ્યાર્થી મિત્રો આપણે દોરવો છે, તો આલેખ ખાસ મહત્વનો છે, બરાબર. એ આલેખ કઈ રીતે દોરી શકાય તો એની આપણે વાત કરીએ, તો ખાસ સમજવાનો પ્રયત્ન કરજો, નહીતર વિદ્યાર્થી મિત્રો આપણને જે છે અઘરું પડશે. હવે આપણે વાત કરીએ કે એક્સ જે છે આમાં એક્સ ની કોઈ પણ મૂલ્ય લઈ શકે, એક્સ બિલોંગ્સ ટુ આર, એને ધ્યાનમાં લઈ આપણે આલેખ જે છે દોરવો છે. એક્સ નું મૂલ્ય 0, બરાબર. એક્સ નું મૂલ્ય જે છે એ કેવું હોય, અહીંયા આપણે એનું વિધેય આપણે આ રીતે દર્શાવાય, તો વિધેય કેવું થશે, મહત્તમ પૂર્ણાંક વિધેય, તો કે આ રીતનું થશે કે એફ ઓફ એક્સ બરાબર મહત્તમ પૂર્ણાંક એક્સ, એફ ઓફ એક્સ બરાબર મહત્તમ પૂર્ણાંક એક્સ. તો હવે આપણે એક્સ નું મૂલ્ય વાત કરીએ, એક્સ નું મૂલ્ય 0 અને 0 કરતા વધુ હોય, 1 કરતા ઓછું હોય, તો અહીંયા જે છે એ આવી એક્સ ની કોઈ પણ કિંમત હોય વિદ્યાર્થી મિત્રો, જો સંખ્યા રેખા ઉપર 0 અને 0 કરતા વધુ હોય, 1 કરતા ઓછા હોય, આવી કોઈ પણ કિંમત હોય તો એનું મહત્તમ પૂર્ણાંક કેટલું આવશે, તો કે 0 આવશે. એફ ઓફ એક્સ એટલે વાય, એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ, એટલે વાય બરાબર આવશે 0. હવે તમને ખ્યાલ આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો, સંખ્યા રેખા ઉપર એક્સ નું મૂલ્ય 0 અને 0 કરતા વધુ 1 કરતા ઓછું હોય, આવું શા માટે લીધું આપણે, જો અહીંયા ઇક્વલ લીધા ને અહીંયા 1 કરતા ઓછા લીધા, કેમ કે આપણે એક્સ નું મૂલ્ય 0 અને 0 કરતા વધુ અને 1 કરતા ઓછું હોય એની વચ્ચે કોઈ પણ કિંમત હોય તો મહત્તમ પૂર્ણાંક 0 બને, એટલા માટે આપણે એક્સ ની કિંમત લીધી, તો વાય બરાબર 0 આવે. હવે એક્સ 1 અને 1 કરતા વધુ હોય, 2 કરતા ઓછા હોય, તો વાય કેટલા આવશે, તો તમને ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, 1 આવશે, બરાબર. એ રીતે જો અહીંયા 1 અને 1 કરતા વધુ, 2 કરતા ઓછા, આની વચ્ચે કોઈ પણ કિંમત હોય તેનું મહત્તમ પૂર્ણાંક 1 આવે, ડાબી બાજુ જવાનું આવે, બરાબર. હવે પછી આગળ વાત કરીએ 2 લેસ ધેન x લેસ ધેન 3, તો y બરાબર કેટલા આવશે, 2 આવશે, બરાબર. હવે આપણે ઋણમાં પણ વાત કરીએ, x જે છે 0 કરતા ઓછા હોય, -1 કરતા -1 એના કરતા વધુ હોય, મતલબ કે અહીંયા ધારો કે 0 હોય, x નું મૂલ્ય -1 અને એના કરતા વધુ, 0 અને 0 કરતા ઓછું, આપણે ડાબી બાજુ જે આવે ઇક્વલ લેવાના, કેમ કે ઈ મહત્તમ પૂર્ણાંકમાં જવાબ આવતો હોય, 2.5 હોય તો ડાબી બાજુ 2, એટલે એમાં જો વાય લેવામાં આવે તો કેટલા આવશે, -1. હવે પછી એક્સ જે છે એ -1 કરતા ઓછા, -2 એના કરતા વધુ હોય તો વાય કેટલા આવશે, તો કે -2 આવશે, બરાબર. તો આ રીતે આપણે આલેખનો દોરવાનો પ્રયત્ન કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કઈ રીતે દોરી શકાય, ખાસ ધ્યાનમાં રાખજો. ઉગમ બિંદુ એક્સ અક્ષ, વાય અક્ષ, આપણે એક્સ બરાબર 2 3, વાય બરાબર 2, -1 -2 -1 -2. હવે આવો આલેખ આપણે દોરવો છે. હવે જો એક્સ નું મૂલ્ય 0 અને 0 કરતા વધુ, 1 કરતા ઓછું, એટલે જો એક્સ નું મૂલ્ય 0 અને 0 કરતા વધુ, 1 કરતા ઓછું, એટલે આમ ત્યારે વાય કેટલા મળે, 0 મળે વિદ્યાર્થી મિત્રો. વાય 0 એટલે વાય બરાબર, જો આ વાય બરાબર 1 હોય, વાય બરાબર 2 હોય, વાય બરાબર 0 અહીંયા આવશે, એટલે એનો આલેખ દોરવો હોય તો અહીંયા જુઓ, એક્સ ની ડાબી બાજુ જે છે એ ઇક્વલ છે, એટલે અહીંયા ઘાટું વર્તુળ આવશે, એ રીતે છે અહીંયા પોલું વર્તુળ આવશે. આ રીતે જોઈ લો. ફરીથી બીજો આલેખ જોઈએ, એક્સ બરાબર એક્સ 1 લેસ એક્સ 1 અને 1 કરતા ઓછા, 2 કરતા ઓછા, ત્યારે વાય બરાબર 1, વાય બરાબર 1 અહીંયા આવશે, ત્યારે એક્સ નું મૂલ્ય કેવું છે, 2. એક્સ નું મૂલ્ય 1 અને 1 કરતા વધુ, અહીંયા 1 અને 1 કરતા વધુ અને 2 કરતા ઓછું, એટલે બે બાજુ પોલું વર્તુળ, એક બાજુ છે
ખાટું વર્તુળ ત્યારે વાય બરાબર વન મળે છે અહીંયા આપણે આલેખ દોરવો પડશે જોઈ લો આ જે આલેખ દોર્યો છે એમાં તમે જોશો તો x 1 અને 1 કરતા વધુ છે અને 2 કરતા ઓછો ત્યારે y કેટલા મળે 1 મળે હવે ત્રીજા માટે એ જ રીતે અહીંયા જોઈ લો હવે ઋણમાં જઈએ x y બરાબર -1 આવે ત્યારે તો કે x જે છે 0 કરતા ઓછા હોય એટલે -1 કરતા વધુ હોય એટલે અહીંયા આવશે આલેખ જોઈ લો ડાબી બાજુ ઘાટું જમણી બાજુ પોલું વર્તુળ આવશે x નું મૂલ્ય -2 અને એના કરતા વધુ અને y બરાબર -2 આવે અહીંયા આલેખ દોરવો પડશે -2 અને એના કરતા વધુ -1 કરતા ઓછા તો આ એનો આલેખ મહત્તમ પૂર્ણાંક વિધેયનો ઘણા પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો છે કે મહત્તમ પૂર્ણાંક વિધેય આવું હોય અપૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક બનાવે મોટા કૌંસમાં દર્શાવાય એ મહત્તમ પૂર્ણાંકનું મૂલ્ય કેટલું આવશે એનો આલેખ તો તમામ વસ્તુ વિદ્યાર્થી મિત્રો ખાસ સમજવાની પ્રદેશ વિસ્તારની જો વાત કરવામાં આવે બરાબર તો પ્રદેશ કોઈ પણ કિંમત તમે લઈ શકો વિસ્તારની જો વાત કરવામાં આવે તો વિસ્તારમાં તમને ક્યાંય જે છે એ અપૂર્ણાંક સંખ્યા મળશે નહીં બધી જે છે પૂર્ણાંક સંખ્યા મળે એટલે ઝેડ પૂર્ણાંક સંખ્યા બરાબર જોઈને એકવાર આ રીતે પ્રદેશ વિસ્તાર નક્કી થઈ શકે કેટલી છે વિદ્યાર્થી મિત્રો એના પછી ન્યૂનતમ પૂર્ણાંક વિધેય જે છે એની વાત કરીએ આપણે તો કે ન્યૂનતમ પૂર્ણાંક વિધેય જે છે એ પણ એને બીજા શબ્દોમાં કેવું હોય થી નાનો નહીં તેવો પૂર્ણાંક એ રીતે કહી શકાય તો કે ન્યૂનતમ પૂર્ણાંક વિધેય શું છે તો એ પણ અપૂર્ણાંકને પૂર્ણાંક બનાવે એ વિધેય કેવું હોય તો કે f ઓફ x બરાબર મહત્તમ પૂર્ણાંકની જેમ જ તે પણ વચ્ચે ખુલ્લો ભાગ મોટો કૌંસની જેમ જ તે વચ્ચે ખુલ્લો ભાગ રાખવાનો છે બરાબર ન્યૂનતમ પૂર્ણાંક x આ રીતે તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો 2.5 નું ન્યૂનતમ પૂર્ણાંક લેવું છે તો 2.5 જે છે એ સમજવા માટે આપણે અહીંયા આકૃતિ દોરીએ 2 અને 3 2.5 ક્યાં હોય 2 અને 3 ની વચ્ચે હોય બરાબર 2.5 તો તમારે જમણી બાજુ જે છે જવાનું છે 2.5 ની જમણી બાજુ જવાનું જે પણ પૂર્ણાંક આવે પૂર્ણાંક કયો આગળ આવશે તો કે 3 બરાબર તો એ 3 આવશે ધારો કે -1.5 હોય તો આમાં પણ -1.5 જે છે એ કોની વચ્ચે હોય -1.5 જે છે -1 અને -2 ની વચ્ચે હોય બરાબર તો તમારે જમણી બાજુ જવાનું જમણી બાજુ પૂર્ણાંક કયો -1 તો આનો જવાબ આવશે -1 એટલે ન્યૂનતમ પૂર્ણાંક વિધેયમાં જમણી બાજુ જવાનું એટલે એના આધારે તમને જે છે એ જે પૂર્ણાંક મળે એ લેવાનું તો કે ન્યૂનતમ પૂર્ણાંક વિધેયને આ રીતે લખી શકાય અપૂર્ણાંકને પૂર્ણાંક બને પૂર્ણાંક હોય તો પૂર્ણાંક જ રહે પણ જમણી બાજુ સંખ્યા રહે કે જે સંખ્યા આપી હોય અપૂર્ણાંક એને જમણી બાજુ જાવ તો જે પૂર્ણાંક આવે એનો જવાબ મળે એના પ્રદેશની વાત કરવામાં આવે તો પ્રદેશ તરીકે પણ વિદ્યાર્થી મિત્રો આપણે જે છે એ આ કોઈ પણ સંખ્યા લઈએ કે વિસ્તાર જે છે તો વિસ્તારમાં કોઈ પણ અપૂર્ણાંક સંખ્યા ન મળે એટલે જે વિસ્તાર પૂર્ણાંક સંખ્યા મળે બરાબર એટલે આ વાત થઈ કે હવે આનો આપણે આલેખ જે છે દોરવો છે તો એનો આલેખ દોરવા માટે આપણે x નું મૂલ્ય 1 અને 1 કરતા વધુ 0 કરતા ઓ 1 અને 1 કરતા ઓછું 0 કરતા વધુ હોય f ઓફ x ન્યૂનતમ પૂર્ણાંક x તો આવી જો f ઓફ x એટલે y નું મૂલ્ય બરાબર તો x જો આમાં ન્યૂનતમ પૂર્ણાંક માટે જમણી બાજુ જે લેસ ધેન હોય એ બાજુ ઇક્વલ લેવાના કેમ કે x નું મૂલ્ય 0 કરતા વધુ હશે ને 1 અને 1 કરતા ઓછું હોય વિદ્યાર્થી મિત્રો ત્યારે ન્યૂનતમ પૂર્ણાંક 1 આવશે એટલે 1 માટે લીધા છે એટલે અહીંયા y બરાબર કેટલા આવશે 1 પછી વિદ્યાર્થી મિત્રો x નું મૂલ્ય 1 કરતા વધુ હોય ને 2 અને 2 કરતા ઓછું હોય ત્યારે y કેટલા આવશે x આની વચ્ચેના કોઈ પણ હોય બરાબર 2 કરતા ઓછા હોય 1 કરતા વધુ હોય ત્યારે એની વચ્ચે ન્યૂનતમ પૂર્ણાંક લેવાનો હોય ત્યારે જમણી બાજુ જાવ તો પૂર્ણાંક 2 હશે y બરાબર 2 x જે છે 2 કરતા વધુ 3 અને 3 કરતા ઓછા y બરાબર 3 ઋણમાં જઈ x નું મૂલ્ય 0
जीरो करता ओछू माइनस वन करता वधु होय आनी किंमत हो एक्स नु मूल्य जीरो कर जीरो करता ओछू माइनस वन करता वधु संख्या रेखा ऊपर त्यारे जमणी बाजू जाओ तो जीरो आवशे वाय बराबर जीरो एक्स नु मूल्य माइनस वन एना करता ओछू माइनस बे करता वधु एक्स नी किंमत आनी वच्चे नी कोई पण होय त्यारे वाय बराबर माइनस वन मळे એટલે આપણે ઇનફ છે બીજા લેવાય તો લઈ શકે હવે આનો આલેખ આપણે દોરીએ તો કેવો આવશે એક્સ અક્ષ વાય અક્ષ ઉગમ બિંદુ અહીંયા એક બે ત્રણ એક બે માઇનસ એક માઇનસ બે માઇનસ એક માઇનસ બે હવે એક્સ નું મૂલ્ય ઝીરો અને ઝીરો કરતા વધુ હોય એક કરતા ઓછું હોય ત્યારે વાય વન મળે વાય ધ્યાનમાં લેવાનું વાય વન એટલે અહીંયા આલેખ આવશે પણ એક બાજુ જે ઘાટું હતું ઝીરો બાજુ પોલું વર્તુળ જો આ રીતે આ જે મેં આલેખ દોર્યો છે એમાં એક્સ નું મૂલ્ય જો તો એક કરતા એક કરતા ઓછું છે અને ઝીરો કરતા વધુ છે ત્યારે વાય તમને વન મળે બે માટે એક્સ નું મૂલ્ય એક કરતા વધુ બે કરતા ઓછું હોય ત્યારે વાય બરાબર બે મળે એટલે અહીંયા આલેખ આવશે બરાબર જોઈ ત્રણ હોય વાય બરાબર ત્રણ ત્યારે એક્સ બરાબર બે y x નું મૂલ્ય 2 કરતા વધુ 3 અને 3 કરતા ઓછું y બરાબર 3 તો આમાં જમણી બાજુ કાટો વર્તુળ ડાબી બાજુ પોલું વર્તુળ આવશે આ બાજુ જો આમાં ઋણમાં y બરાબર 0 આવે ક્યારે x નું મૂલ્ય 0 અને 0 કરતા ઓછું હોય -1 એના કરતા વધુ હોય પછી y બરાબર -1 ક્યારે આવે x નું મૂલ્ય -1 કરતા જે છે -1 ના કરતા ઓછું હોય -2 કરતા વધુ હોય ત્યારે આ રીતે જોઈ લો કે આ આલેખ જે છે કઈ રીતે દોરી શકાય બરાબર મહત્તમ પૂર્ણાંકનો આલેખ દોરો એ જ રીતે આલેખ દોરવાનો છે તો આલેખના પ્રકાર ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લેજો તો વિદ્યાર્થી મિત્રો આપણે વિધેયના અલગ અલગ પ્રકાર જોયા કે જેમાં સૌથી પહેલા તદેવ વિધેય કેવું હોય મહત્વનું છે અચળ વિધેય કેવું હોય પછી માનક વિધેય ખાસ ધ્યાનમાં રાખવાનું છે બરાબર એના પછી જે છે ચિહ્ન વિધેય એના પછી છે મહત્તમ પૂર્ણાંક વિધેય એના પછી છે ન્યૂનતમ પૂર્ણાંક વિધેય બરાબર આ છ પ્રકાર મહત્વના ખાસ વધુ છે એના પછી આપણે સમય વિધેય જોયું હતું તો એ ખાસ જે છે એ અનછેદ સ્વરૂપમાં વિધેય હોય એના માટે છે પણ છેદનું જે ઝીરો ન હોય અને પછીનું વિધેય આપણે જોયું હતું કે બહુપદી વિધેય એક જે છે એ પણ બહુપદી સ્વરૂપમાં હોય બરાબર આ રીતે આપણે ખાસ છ પ્રકાર ખૂબ મહત્વના છે પ્રદેશ વિસ્તાર શું થાય એનો આલેખ કેવો હોય વિધેય કેવું હોય એ બધું સમજવું પડે હવે આપણે વિદ્યાર્થી મિત્રો બે પોઈન્ટ ત્રણ માં જે છે પાંચમો દાખલો જોઈએ નીચેના વાસ્તવિક વિધેયનો વિસ્તાર શોધો તો વિદ્યાર્થી મિત્રો વિસ્તાર પ્રદેશ અને વિસ્તાર મેળવવાનો હોય તો જે પણ વિધેય આપ્યું હોય તો એમાં જે એક્સ ની કિંમત હોય એ પ્રદેશ હોય અને વાય ની કિંમત મતલબ એફ ઓફ એક્સ જે મળે એ વિસ્તારની કિંમત લેવામાં આવે એટલે આપણે વિધેય જે છે આપણે શરૂઆતમાં જોયું કે સંબંધ વિધેય છે કે નહીં એની વાત કરી હતી વિધેયની વ્યાખ્યાના આધારે બરાબર એ પછી વિધેયના અલગ અલગ પ્રકાર જોઈએ પણ વિધેયમાં મહત્વનું વધુ શું છે કે એનો પ્રદેશ વિસ્તાર શું છે એ તમામ બાબતમાં ધ્યાન રાખવું પડે તો એફ ઓફ એક્સ બરાબર બે માઇનસ ત્રણ એક્સ છે એક્સ ની કોઈ પણ કિંમત લઈ શકો પણ એક્સ ગ્રેટર ધેન ઝીરો તમને કીધા છે તો આ વિધેય વિદ્યાર્થી મિત્રો જે તમને આપ્યું છે એનો વિસ્તાર શું થશે વિસ્તાર મતલબ કે વાય ની કિંમત તમારે મેળવવાની છે એક્સ તો તમને ખબર છે એક્સ ગ્રેટર ધેન ઝીરો છે એક્સ તમને વિદ્યાર્થી મિત્રો ખબર છે એક્સ ઝીરો કરતા વધુ લેવાના છે પણ વાય એફ ઓફ એક્સ કેટલા મળે એ મેળવવા છે તો એક્સ ગ્રેટર ધેન ઝીરો ના આધારે એક્સ ગ્રેટર ધેન ઝીરો છે હવે આપણા એફ ઓફ એક્સ એટલે આખું વિધેય છે વાય થાય એટલે આવું આપણે બનાવવું તો વિદ્યાર્થી મિત્રો આવું બનાવવું હોય એક્સ ગ્રેટર ધેન ઝીરો છે હવે માઇનસ ત્રણ વડે પહેલા ગુણી દો માઇનસ ત્રણ વડે ગુણો તો માઇનસ ત્રણ એક્સ હવે અસમતામાં એવો નિયમ છે કે બંને બાજુ જ્યારે ઋણ તમારે ગુણવામાં આવે ત્યારે અસમતાની નિશાની બદલી જાય એટલે એક્સ ગ્રેટર ધેન
एक्स धारो कि एक्स ग्रेटर देन बे होय बन्ने बाजू ऋण गुणवामां आवे माइनस एक्स तो ग्रेटर देन जे तो लेस देन जे सामे माइनस बे એટલે આ નિયમ ખાસ ધ્યાનમાં રાખવાનો અસમતાનો નિયમ અસમતાનો નિયમ બરાબર ઋણ સંખ્યા ગુણવામાં આવે ત્યારે ઋણ સંખ્યા વડે ગુણતા અથવા ઋણ નિશાની વડે ગુણતા અસમતા નિશાની બદલી જાય માઇનસ એક્સ ગ્રેટર ધેન લેસ ધેન બે હોય તો માઇનસ બે એ જ રીતે અહીંયા માઇનસ ત્રણ લેસ ધેન ઝીરો जीरो साथ माइनस तरह गुणों कोई फरक पड़े नहीं हम अपने बे उमरी तो बाजू बब्बे उमरो अपने बे माइनस तरह एक्स लेस देन बे जो बे माइनस तरह एक्स लेस देन बे बराबर हम आ आखू विधेय हम कम्प्लीट थी गयु जो बे माइनस तरह एक्स शू कहम एफ ऑफ एक्स लेस देन बे एफ ऑफ एक्स एट शू कहम वाय लेस देन बे एट हम वाय किंमत विस्तार हम बे वाय मूल्य बे करता ओछू એટલે વિસ્તાર શું આવશે વિદ્યાર્થી મિત્રો વિસ્તાર જે છે એ બે કરતા ઓછા લેવાના છે બરાબર તો આ તમને વિદ્યાર્થી મિત્રો લખતા આવડવું જોઈએ ખાસ વાય નું મૂલ્ય બે કરતા ઓછું સંખ્યા રેખા ઉપર બે કરતા ઓછું ઇન્ફિનિટી બાજુ એટલે માઇનસ ઇન્ફિનિટી બરાબર આપણે આનો આલેખ દોરવાનો પ્રયત્ન કરીએ એટલે વધુ સારી રીતે સમજાય બરાબર તો કે બે અહીંયા હોય બે બરાબર બે કરતા ઓછું તો તમને ખબર છે વિદ્યાર્થીઓ બે થી જમણી બાજુ ઇન્ફિનિટી કિંમત આવે ડાબી બાજુ ઋણ ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી કિંમત આવે તો જે રીતની કિંમત હોય એ રીતે તમારે અંતરાલમાં દર્શાવવાની છે બે કરતા ઓછું એટલે બે જમણી બાજુ માઇનસ ઇન્ફિનિટી ડાબી બાજુ એટલે આ એનો વિસ્તાર થઈ ગયો જોઈ લો વિદ્યાર્થી મિત્રો ખાસ કઈ રીતે વિસ્તાર નક્કી થશે તો વાય ની કિંમત જે છે એ વિસ્તાર થશે નેક્સ્ટ જોઈએ બીજો દાખલો છે તો કે f ઓફ x બરાબર x વર્ગ વત્તા b x વાસ્તવિક સંખ્યા છે આનો વિસ્તાર નક્કી કરવાનો વિસ્તાર મેળવો તો કે આનો વિસ્તાર કઈ રીતે નક્કી થઈ શકે વિદ્યાર્થી મિત્રો તો કે હવે x વાસ્તવિક સંખ્યા છે એટલે x કોઈ પણ સંખ્યા તમે લઈ શકો બરાબર વિદ્યાર્થી મિત્રો x x બિલોન્ગ્સ ટુ r હોવાથી મતલબ વાસ્તવિક સંખ્યા કોઈ પણ છે પણ હવે આપણે આવું વિધેય આપણે બનાવવું છે એટલે આવું વિધેય બનાવવું એટલે શું થશે y થશે f ઓફ x વિધેય બનાવો તો હવે તમને અમને ખબર પડે જે છે અહીંયા ઝીરો હોય એક હોય બે હોય ત્રણ હોય આ બાજુ ઇન્ફિનિટી આ બાજુ માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ આ બાજુ માઇનસ ટુ તો હવે એક્સ બિલોન્ગ ટુ આર કોઈ પણ કિંમત હોય બરાબર તો એ એ પણ જોઈ લઈએ આપણે કે માઇનસ ઇન્ફિનિટી થી ઇન્ફિનિટી હોય એને આર કહી શકાય માઇનસ ઇન્ફિનિટી કોમા ઇન્ફિનિટી આ બધી વાસ્તવિક સંખ્યા તો એક્સ બિલોન્ગ ટુ આર વિદ્યાર્થી મિત્રો હોય ત્યારે આવું વિધેય બનાવવું છે એટલે વર્ગ કરવામાં આવશે બરાબર ત્યારે ધન સંખ્યાનો વર્ગ ધન જ રહે પણ ઋણ સંખ્યા વિદ્યાર્થી મિત્રો હોય ઝીરો થી નાની કોઈ પણ ઋણ બધી બરાબર તો એ બધી ધન થઈ જાય પણ ઝીરો અને ઝીરો કરતા વધુ આવશે એટલે એક્સ વર્ગ જે છે હંમેશા કેવો આવે ઝીરો અને ઝીરો કરતા વધુ મળે કોઈ પણ આ એક્સ ની કોઈ પણ કિંમતો હોય પણ વર્ગ થશે એટલે ધન જ કિંમતો મળશે ધન કિંમત પણ કેવી ઝીરો અને ઝીરો કરતા વધુ બરાબર આ એક સમજવાનો જેવો પોઈન્ટ છે હવે આપણે બે ઉમેરો બે બાજુ બે ઉમેરો બે વત્તા એક્સ વર્ગ અહીંયા પણ બે ઉમેરો આ વિદ્યાર્થીઓ આગળ જે સુરેખ અસમતાવાળું ચેપ્ટર આવશે બરાબર ત્યારે વધુ આપણે વિસ્તારમાં સમજવું પડશે આ અસમતા છે બરાબર તો બે વત્તા એક્સ વર્ગ જે છે ઉમેરવાના થાય ત્યારે બે બાજુ ઉમેરવા પડે આપણને સમીકરણ પણ તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો એક્સ બરાબર ચાર હોય તો બે બાજુ વાય ઉમેરો એક્સ વત્તા વાય તો બંને બાજુ ઉમેરવા પડે કોઈ એક બાજુ ઉમેરો બીજી બાજુ ઉમેરો નહીં તો સમીકરણનું સમાધાન થાય નહીં અને અહીંયા જે બે વત્તા એક્સ વર્ગ લખ્યા આપણે આ વિધેય થઈ ગયું એફ ઓફ એક્સ એટલે વાય એટલે વાય કેટલા વાય જે છે વિસ્તારમાં આવશે એટલે આપણા માટે વાય ને
y જેવું પદ બનાવવું પડે મતલબ આપણું વિધેય કેવું આવશે બનાવવું પડે વિસ્તાર શું આવશે તો કે આમાં 2 અને 2 કરતાં વધુ સંખ્યા રેખા ઉપર 2 અને 2 કરતાં વધુ જમણી બાજુ અને 2 જે છે આપણે ડાબી બાજુ આવશે ઇન્ફિનિટી જમણી બાજુ આ રીતેનો વિસ્તાર વિદ્યાર્થી મિત્રો નક્કી થઈ શકે બરાબર હવે આપણે સીધો દાખલો જોઈએ કે f ઓફ x બરાબર x x વાસ્તવિક સંખ્યા છે તો આ આખું વિદ્યાર્થી મિત્રો તદેવ વિધેય છે x ની કોઈ પણ મૂલ્ય મૂકો તો x અને y બે સરખા જ આવશે એટલે આરામથી આનો વિસ્તાર નક્કી થઈ શકે વિસ્તાર શું આવશે આરે જ આવશે આપણે અગાઉ પણ ચર્ચા કરી જે x મૂકો એ જ y આવશે x બે સરખા જ એટલે x ની કોઈ પણ પૂર્ણાંક અપૂર્ણાંક સંખ્યા મૂકશો બરાબર કોઈ પણ સંખ્યા સમય અસમય કોઈ પણ મૂકશો x તરીકે તો y એના એ જ મળશે એટલે વિસ્તારમાં તમામ કિંમતો આવી જાય એટલે વિસ્તાર થશે આ તો આજના લેક્ચરમાં એટલું રાખશું વિદ્યાર્થી મિત્રો આ વિધેયના પ્રકાર ખાસ સમજજો અને એના આધારે પ્રદેશ વિસ્તાર કઈ રીતે નક્કી થાય એ આપણે દાખલામાં લેવાશું